તો બોલે છે એટલે અમે શાંત થઈ જઈએ છીએ. ઓકે, તો છે ને આપણે 11:10 ચાલુ કરીએ છીએ, 10 મિનિટ્સ મેક્સિમમ છે, એટલે આપણે 11:20 ડન થઈ જઈશું. તો ફર્સ્ટ ક્વેશ્ચન મને શું પૂછવું હતું કે તારું લિંગ્વિસ્ટિક ને કલ્ચરલ બેકગ્રાઉન્ડ શું છે, એટલે તું ક્યાં ગ્રો અપ થઈ હતી, કઈ લેંગ્વેજીસ બોલતી હતી? તું ઇંગ્લિશમાં પૂછે ગુજરાતીમાં? નહીં, હું બધું આન્સર ગુજરાતી, બધું ગુજરાતીમાં ગુજરાતી. આપીશ. ચાલુ થઈ ગયું ચાલુ થઈ ગયું બધું છે. ચાલુ Yeah, ચાલુ થઈ ગયું. હા ઝીદ, હું તો છે ને એક નાના ટાઉનમાં ગ્રો અપ થયેલી છું, હા પણ મારા ડેડી ડૉક્ટર હતા, હા છે. એટલે પછી ડૉક્ટર છે એટલે પછી અમારે એક અલગ રીતે ગ્રો અપ થયેલા છે, એક નાના ટાઉન, પાછું પપ્પા ડૉક્ટર, એટલે અમે નાનું શું રજવાડું હોય એ રીતે અમારો ગ્રો અપ થયેલો છે ને ફૂલ ફેસિલિટીમાં, એ ટાઈમની બી ફેસિલિટીમાં કરી ગ્રો અપ થયેલો છે. કોઈ બીજું હતું ટાઉનમાં જે યુ નો લાઈક? ના, ટાઉનમાં એવું બીજું કોઈ નહોતું કે જેવું એવું એજ્યુકેટેડ ને એવું હોય, પણ સારું ટાઉન હતું એ, અને સારી ફેસિલિટીથી ગ્રો અપ થયા. અને એ વખતે અમારે એકલા નાખા ટાઉનમાં જેમ ફ્રીઝ હોય ને કાર હોય ને એ રીતે, એટલે કઈ યરમાં તું ફર્સ્ટ લાઈક? મને જ્યારથી યાદ છે ત્યાં તો 1978. હા, કઈ યરમાં? અને એ વખતે થર્ડ ગ્રેડથી મને સારું યાદ છે. એટલે અમારે ઇલેક્ટ્રિસિટી બી બરાબર નથી, અમારે એટલું બધું વેહિકલ બી ના હોય, અમારે એ વખતે રોડ બી એટલા સારા નહોતા, પણ સારી રીતે તો એ એન્જોય કરતા હતા, કિડ્સ પ્લે બહુ કરતા હતા, બધા ગુજરાતી જ બોલે, પણ બધા ગુજરાતી બોલે. અને ઇંગ્લિશ તો 5th 6th ગ્રેડથી થોડું થોડું શીખવાડે, અલ્ફાબેટ ને એવું. અને પછી 8th 9th ગ્રેડમાં ખાલી એક સબ્જેક્ટ ઇંગ્લિશનો હોય. હા અને અમે 85માં ટીવી આવ્યા, પછી પછી education લાઈફ પછી શીખવાનું નહીં. પછી લાઈફ ચેન્જ થઈ ગઈ. પછી ટીવીમાં પ્રોગ્રામ તો એવા કંઈ ખાસ આવે નહીં, પણ તો બી જોઈએ. એકલું બધું ગુજરાતી જ માં કે હિન્દીમાં જ? ના, ગુજરાતી હિન્દીમાં અને ગુજરાતીમાં એક ચેનલ ગુજરાતીની, બીજી નેશનલ હિન્દીની ચેનલ. પણ પછી મેં જોયું કે આખી લાઈફ બધાને ચેન્જ થઈ ગઈ, કિડ્સ બાર પ્લે ઓછા કરતા થઈ ગયા, અને અમે બધા તો ટીવી આગળ જ સીધા બેસી ગયા હોઈએ. તો કલ્ચરલી તું તો Culturally. ગુજરાતી ને હિન્દીનું જ બધું જોતી હા, હતી? બધું ગુજરાતી ને હિન્દી જ હોય. ને સ્કૂલમાં બી બધું સ્કૂલમાં બી ગુજરાતી હિન્દીમાં જ? હિન્દી જ. ગુજરાતી medium Yeah, ગુજરાતી મીડિયમ જ સ્કૂલ હતી. અને 90 પછી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ થવા માંડી, ત્યાં સુધી તો એટલે અમારું જનરેશન તો ગુજરાતી વાળું જ રહ્યું. પછીનું જનરેશન આવ્યું અને ફોન આવ્યા, સેલ ફોન, એટલે હવે બધો ઇંગ્લિશ બાજુ વધારે આવડે. આમ તો પણ કંઈક ક્લાસ જેવું ક્લાસ બેઝ હતું કે તમે વેલ્થી ફેમિલીમાંથી ઓર યુ નો? હા, ક્લાસ એકદમ 100% ક્લાસ પણ તોય બી તું મેઇનલી ગુજરાતીમાં જ બધું લર્ન કરતી હતી? લર્ન બધું સેમ જ કરીએ, પણ તો એક ક્લાસ તો આવી જ જાય તો બી. લાઈફસ્ટાઈલમાં સ્કૂલમાં બધે સ્કૂલમાં થોડું ચાલે. ડુ યુ થિંક તું થોડી વેલ્થી ફેમિલીમાંથી એટલે તને થોડું વધારે ઇંગ્લિશનું કલ્ચર જોવા મળતું હતું, વેસ્ટર્ન હા, કલ્ચર વધારે કલ્ચર જોવા મળતું હતું. એટલે એના અંકલ ને બધા યુએસસી થી આવો ને તો બધી આખો કાકાની લોકો ઇંગ્લિશમાં થઈ જાય ને બધાની, એટલે પછી ઇંગ્લિશ થોડું એટલે થોડી અન્ડરસ્ટેન્ડ થાય આમ. પણ બોલવા ફાઇનલી તો પછી લેંગ્વેજ તો જે લેંગ્વેજ હોય એ જ વધારે રહે ને. તો પણ તને ગુજરાતી લર્ન કરવું હાર્ડ પડ્યું હતું? ના, ગુજરાતી કરવું હાર્ડ નહોતું પડ્યું, પણ બધા કિડ્સને ઇંગ્લિશ લર્ન કરવું હાર્ડ પડતું હતું, કારણ કે લેંગ્વેજ ગુજરાતી લર્ન કરવાનું ઇંગ્લિશ. ટીચર્સ બી એટલા હાઈ ક્વોલિટી? ના, ટીચરને બી એવું ના આવડતું હોય, પછી ગ્રામર ખાલી આમ શીખવાડી દે થોડું થોડું, પણ એવું કંઈ એટલું નહીં. ઇંગ્લિશ ટીચર હોય ને ગુજરાતી સ્કૂલમાં, પણ આઈ ડોન્ટ નો બેઝિકલી એમને ડિટેલ ખબર હોય ઓર નોટ, બટ જનરલી એક સ્ટુડન્ટ્સને કઈ રીતે શીખવાડે, કોઈ સેન્ટેન્સ છે ને મેમરાઇઝ કરવા માટે શીખવાડે, મેમરાઇઝ કરવાનું તમારા, એવું નહીં, ટેકનિકથી શીખવાડે. બુક્સ કેવી રીતે કહે છે ને એટલું જ ખાલી શીખવાડે. ગ્રામર બી એટલું જ, પાસ્ટ ને પ્રેઝન્ટ ને ફ્યુચર ને એટલું જ ખાલી બતાવે કે આ સેન્ટેન્સ સાથે આ, બસ. પછી એટલું નહીં. ના,
ના એટલી ખબર ના હોય. પછી હવે તો શીખવાડતા હોય છે. પણ તારું આઈડેન્ટિટી ઇફ તું થિંક કરે કે હું પર્સન કોણ છું તો તું ગુજરાતી ને હિન્દીના લેન્સથી જ તું જોવે. તો હું ગુજરાતી હિન્દીથી જ જોઉં. હજુ સુધી બી અને હજુ સુધી બી હાલ બી આપણે ઇન્ડિયા જઈએ તો આપણું લેંગ્વેજ હોય એના જ જેમ અહીંયા છીએ તો ઇંગ્લિશથી જ આપણે આઈડેન્ટિટી બનાવી શકીએ. એમ ત્યાં ગુજરાતીથી જ બનાવી શકીએ ને પોતાની લેંગ્વેજથી જ. અને ફાઇનલી તો મધર ટંગ જ છે ને જે છે એક્સપ્લેન કરવા ને ફિલિંગ્સ બતાવવા. એટલે તું હજુ બી હું થિંક બી ગુજરાતીમાં જ કરું અને લવ બી ગુજરાતીમાં જ કરું. તો તારું એ ગુજરાતી કાઇન્ડ ઓફ તારું શેપ કર્યું છે મને. યા કંઈ એક્સપ્લેન કરવું હોય તો ગુજરાતી જોઈએ. જ્યારે તું થિંક કરું ત્યારે બી ગુજરાતીમાં જ કરું. હા એટલે સમટાઈમ ટ્રાન્સલેટ બી ગુજરાતીમાં જ નથી કરતી. યા એટલે ગુજરાતી જ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે. પણ આપણે હિન્દી કદી તાર માટે એવું? હા હિન્દી અમારે એવું હતું કે હિન્દી તો આવે જ એક સબ્જેક્ટ પહેલાથી જ, એટલે અમને હિન્દી તો પહેલાથી જ આવડે. અને બોલીવુડ એ હિન્દી વધારે શીખવાડે. પણ ગુજરાતી હિન્દી બે સિમિલર સિસ્ટર લેંગ્વેજ ને, એટલે બંનેનું એ બી હિન્દીનું બી એટલું જ ફાવે. પાછું ગુજરાતીનું કલ્ચર જે મે બી લોકલ પ્લેસ થાય કે મ્યુઝિકલ થાય કે એવું કંઈક, પણ બોલીવુડ બોલીવુડના લીધે કે હિન્દી જ વધારે બધાને ખબર પડે ને આવડે. ખબર વધારે પડે. બોલવાનું કદાચ ગુજરાતી પીપલ હોય ને જે એમને ગુજરાતી પીપલ ને હિન્દી બોલવામાં તકલીફ પડે, બટ અન્ડરસ્ટેન્ડ તો થઈ જાય. પણ મોસ્ટલી બધાને આવડતું હોય. ગુજરાતી વાળા પછી ગુજરાતી હિન્દી બોલે ને ડિફરન્ટ કાઇન્ડ ઓફ હિન્દી મિક્સ ગુજરાતી વર્ડ્સ અંદર યુઝ કરે. તો જ્યારે તું તું સ્કૂલમાંથી તારું ઇન્ડિયામાં તો મિડલ સ્કૂલ હાઈ સ્કૂલ એવું એક્ઝેક્ટ સિસ્ટમ એલિમેન્ટરી મિડલ હાઈ સ્કૂલ એન્ડ કોલેજ. પણ કોલેજના એકવાર જે સબ્જેક્ટમાં એડમિશન લીધું ને એ જ ફાઇનલી તમે ગ્રેજ્યુએટ થઈને બહાર આવો. મેડિકલમાં લીધું તો ડૉક્ટર બનીને બહાર આવો. એન્જિનિયરમાં ચેન્જ ના કરી શકો તમે. જેમ મેં લેંગ્વેજમાં કર્યું ગુજરાતી લેંગ્વેજ ઉપર કર્યું તો હું એ જ થઈને આવું. BA એમ જ કર્યું. પછી હું મારે ચેન્જ કરવું હોય ને તો ના કરી શકું. તો પછી ઇફ તું તારા એજ્યુકેશનનો થિંક કરે તો તને શું મોસ્ટ આમ બેડ ફીલ થાય છે કે કે આ બહુ જ રોંગ હતું, આ કર્યું હતું કે ઇન ટર્મ્સ ઓફ સિસ્ટમનું? યા મને છે ને સાયકોલોજીમાં કરવું હતું, ગ્રેજ્યુએટ થવું હતું, પણ એટલામાં કોઈ કોલેજ જ નથી. અને અપડાઉન કરવાનું હું દૂર હતી એટલી કોલેજ કે ટાઈમ બહુ કન્ઝ્યુમિંગ હતું. અને મને કોઈ હોસ્ટેલમાં જઈને રહેવું નહોતું, ડોમમાં આઈ મીન હોસ્ટેલે. એટલે પછી મારે સેક્રિફાઈ કરીને પછી ગુજરાતી લેંગ્વેજ ઉપર કર્યું. અને હું ગ્રેજ્યુએટ 12માં હું કોમર્સ કર્યું, પણ કોલેજનો ટાઈમ સેટ નહોતો થતો, પછી મેં આર્ટ્સ લઈ લીધું. પણ લકી કેવું કે એટલીસ્ટ મને કોલેજ જવા મળ્યું ને એજ્યુકેશન મળ્યું ને લાઈફ એન્જોય. અને હેલ્ધી ફેમિલી હતું એટલે કિડ્સ ચાઇલ્ડહુડ બી સારી રીતે ગયું અને એન્જોય કર્યું હતું. અને અમે બોયઝ ને ગર્લ્સ કેવી રીતે પ્લે કરીએ, એક ટ્રી ઉપર ચડી જવાનું ને એવું બધું. બોયઝ ને ગર્લ્સ સેમ જ પ્લે કરતા, કારણ કે વિડીયો ગેમ નથી, ટીવી નથી એ વખતે. ચાઇલ્ડ તો 9 મિનિટ્સ થઈ ગઈ છે, એટલે હવે આ છેલ્લી મિનિટમાં હું પૂછું કે what advice તું આપ, what advice would your participant give or તું કે future teachers માટે? ફ્યુચર ટીચર્સ માટે, ઇન્ડિયાના ફ્યુચર ટીચર માટે. or just in general ઇન્ડિયાની એજ્યુકેશન સિસ્ટમ છે ને એ જ આખી ચેન્જ કરવાની કહું. major reform, મેજર. બોટમથી લઈને તે હાયર સુધી. અભી હાલ જે અને કિડ્સના ક્લાસ બહુ મોટા હોય છે, અને ટીચર નંબર ઓફ એ તો ચલો એક અલગ વાત છે,
પણ ટીચર છે ને એટલું કોન્સન્ટ્રેટ કિડ્સ ઉપર નથી કરતા જેટલું સોસાયટી ઉપર કરે છે એટલે એ ચેન્જ કરવાનું કહું. જે હું રિસર્ચ કરતો હતો ને ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં એ ટીચર એબ્સન્સીનું હતું ઇન્ડિયામાં. Yeah. Even if fundamental problem, એબસન્ટ એની ટાઈમ એબસન્ટ રહે અને સબસ્ટિટ્યુટ ના હોય એમના જોડે અને ટીચર આવ્યા ના હોય ને એમની પ્રેઝન્ટ થઈ જાય ટીચર તો આવેલા છે થઈ એમ. ગયો હોય એમને. Yeah, એટલે સિસ્ટમ આખી Yeah, એટલે kind એટલે of, આખી સિસ્ટમ બોટમ થી જ બદલવાની જરૂર છે. which is funny because And- આપણને ખબર છે કે શું ફિક્સ કરવું જોઈએ પણ actual in practice ફિક્સ કરવું બહુ ડિફિકલ્ટ છે. બહુ ડિફિકલ્ટ છે અને ટીચરથી કિડ્સ એટેચ થાય ને એવું કરવું જોઈએ કે નહીં ટીચરથી ડરે Yeah, because it corporate ક્વેશ્ચન punishment. કરતા જતા ડરે એવું ના રાખવું જોઈએ. ને પાછું એ તો it's not like weird thing શું છે કે ઇન્ડિયાના IIT સિસ્ટમ પેલું આખું મોટું some of the worldનું best scientists ને ટેકનોલોજીના people produce કરે છે કરે છે પણ પણ તોય બી even within if તમે કોલેજની અંદર જાઓ તો બહુ થોડું odd practices and થોડું old style નું ઓલ્ડ કરતા હોય. સ્ટાઇલનું કરતા હોય છે બુક ઉપર જ કરે છે એ લોકો Rote memorization. ફ્રીડમ નથી આપતા. Yeah. ઓકે તો આપણે એકચ્યુઅલી છે ને ટાઈમ ડન થઈ ગયો પણ ફન થયું તો હા સારું રહ્યું હું જ બોલ કરે ઓડિયન્સ વિચારી ઓડિયન્સને ગમ્યું ને આપણે જોઈ ના શકીએ રેકોર્ડિંગ. જોઈ શકીએ પણ એકચ્યુઅલી છે ને હજુ ચલો પહેલા આપણે ઇંગ્લિશમાં ત્યાર પછી પર ક્વેશ્ચન જોઈશું નહીં ત્યાર પર ચાલ